હજુ સુધી જો તમે પીએમજી ટેકનિકલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટન દબાવવાને ભૂલતા નહીં, જેથી તમને અમારી વિડીયોની અર્લીયર નોટિફિકેશન મળતી રહે. હેલો ફ્રેન્ડ્સ, સેમસંગ ને એક પછી એક તેના ધમાકેદાર જે બજેટ રેન્જની અંદર ફોન લોન્ચ કર્યા છે, જેમાં છે M10, M20, M30 એવી જ રીતના A10, A20 અને A50. તો આજે આવી ગયો છે મારી પાસે A50, જેમાં ઘણા બધા ફીચર્સ એવા છે કે જે ફ્લેગશિપ ફોનની અંદર જોવા મળે છે. જેટલા ઇમ્પ્રૂવ નથી પણ સારા એવા ફીચર્સ છે અને આમાં જો હું આનું અનબોક્સિંગ અને રિવ્યુ કરીશ થોડાક દિવસો યુઝ પછી મેં કહું છું તમને. તો આજે તમે આ વિડીયો જોતા રહ્યો. હું છું પૂજિત અને તમે જોઈ રહ્યા છો પીએમસી ટેકનિકલ. તો સામે જ આવી જાય છે A50 નું બોક્સ, સાઈડમાં બ્લેક કલર, સેમસંગ ગેલેક્સી A50. ભાવ લખ્યો છે 21,000, પણ મને 20,000 રૂપિયાનો ઓફલાઈન માર્કેટમાં મળી ગયો છે. મેડ ઇન ઇન્ડિયા અને સિમ કાર્ડ ઓનલી ઇન્ડિયા એવું લખ્યું છે. હાઇલાઇટ લખેલી છે. યુ ડિસ્પ્લે 6.4 ઇંચ સુપર એમોલેડ નો ઓન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવેલું છે. જોઈ કેવી રીતના વર્ક કરે તે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. ફટાફટ બોક્સની અંદર ખોલતા સામે મળી જાય છે A50 નો લોગ જો તો તમે જોઈ શકો છો. બ્લેક કલર એકદમ ગ્લોસી ડિઝાઇનમાં આપેલું છે. હાલાકી પ્લાસ્ટિક બોડી છે, એની સામે ફિંગરપ્રિન્ટ તમારી માથે પડશે તો ડિઝાઇન આવશે. ને કદાચ કેસ રાખવો એ સારું રહેશે આ ફોન માટે. ફોનની ડિઝાઇન વાત કરો તમે જોઈ શકો છો, બહુ જ ગ્લોસી ડિઝાઇન આપવામાં આવેલી છે. એકદમ પ્રીમિયમ ફોનનો લુક મળે છે. બીજું બોક્સની અંદર તમને C ટાઈપ ચાર્જિંગ કેબલ, ફાસ્ટ ચાર્જર 15 વોટનું છે, S10 પ્લસ વાળું છે, તે જ સેમ ટુ સેમ A50 માં આપવામાં છે. બેઝિક ઇયરફોન્સ આપવામાં આવેલા છે, બહુ સારું કહેવાય. હજુ સેમસંગ રાખ્યું છે. અને સિમ ઇજેક્ટર ટૂલ. બીજી બધું જો કેસ મળી છે, કેસ રાખવું એ ફોન માટે બહુ સારું કહી શકીએ છીએ આ ફોન માટે. બીજી અંદર જોઈએ તો ગાઈડલાઇન્સ જોવા મળી જાય છે. નોર્મલ ફોનની ક્વિક ગાઈડલાઇન્સ, કઈ રીતના ફોન યુઝ કરવો તે રીતના બધું. તો સાઈડમાં પાવર બટન, વોલ્યુમ પ્રકાર, ઉપર ઇયર પીસ મળી જાય છે. સામે તમને 25 મેગાપિક્સલ કેમેરાનું યુઝ છે. ફિંગરપ્રિન્ટ ઓન ડિસ્પ્લે સેન્સર મળી જાય છે. સાઈડમાં વાત કરીએ તો ટ્રિપલ સિમ કાર્ડ ટ્રે મળી જાય છે. 2 સિમ, 1 મેમરી કાર્ડ, નીચે લાઉડ સ્પીકર, C ટાઈપ પોર્ટ અને 3.5mm જેક મળી જાય છે. પાછળ 3 કેમેરા 25+5+8 નો. ફોન સ્ટાર્ટ થઈ ગયો તમે જોઈ શકો તો એકદમ સુપર એમોલેડ ડિસ્પ્લે ચમકે છે. IPS પેનલ નથી, સુપર એમોલેડ ફૂલ HD પેનલ આપવામાં આવેલું છે, જે સેમસંગની One UI સાથે જોવા મળી જાય છે. One UI નવી UI જે સેમસંગે ઇન્ટ્રોડ્યુસ કરેલી જે A50 માં જોવા મળી જાય છે. એકદમ સ્મૂથ એક્સપિરિયન્સ જોવા મળી જાય છે. સેટિંગની અંદર જોઈએ તો એન્ડ્રોઇડનું 9.0 પાઈનું વર્ઝન મળી જાય છે, બહુ સારું કહેવાય. હવે વાત કરી દઈએ તો ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સરની તમે જોઈ લો કઈ રીતના વર્ક કરે છે. હાલકી હું આગળ રિવ્યુમાં આની વાત કરીશ શું ડિસએડવાન્ટેજ છે, પણ આપ્યું તે બહુ જ સારું કામ આપે છે. ઘણી બધી પ્રી ઇન્સ્ટોલ્ડ એપ આપવામાં આવી છે, અનઇન્સ્ટોલેબલ છે. બિક્સપી આપવામાં આવેલું છે. કેમેરાની વાત કરીએ તો કેમેરામાં 25 પ્રાઇમરી +5 છે, લાઈવ ફોકસ +8 છે, વાઇડ એંગલ શૂટર આપવામાં આવેલો છે. આગળ તમને ઘણા બધા એક્ઝામ્પલ્સ આપું છું, જેમાં તમે બધું જોઈ શકો છો. નોર્મલ મોડ આપવામાં આવેલો છે. ત્યારબાદ એ જ જગ્યાએથી ઉભો રહીને વાઇડ એંગલ ઓન કરતા તમે જોઈ શકો છો શું મેજિક જોવા મળે છે, વાઇડ એંગલ. ત્યારબાદ પાછું તમને એક નોર્મલ મોડ અને એ જ જગ્યાએથી અગેઇન વાઇડ એંગલ ઓન કર્યું, ત્યારબાદ તમને જોવા મળી જાય તો વાઇડ એંગલ બહુ સારું વર્ક આપે છે. આ વસ્તુ વિડીયો માટે પણ અવેલેબલ છે. લાઈવ ફોકસ પણ બહુ સારું જોવા મળી જાય છે. તો આ જ હતો A50 3 કેમેરા સાથે. તો તમે જોયું એ પ્રમાણે શોર્ટ એન્ડ સિમ્પલ અનબોક્સિંગમાં તો હવે સારા ફીચર્સ કીધું કે જે હાઈ રેન્જમાં જોવા મળે છે, જેમ રીતના આમાં પણ છે. OnePlus 16 ની અંદર તમે જોયું કે ઓન સ્ક્રીન ફિંગરપ્રિન્ટ સેન્સર આપેલું છે, જેની અંદર અલ્ટ્રાસોનિક સેન્સર યુઝ કર્યા છે, જેની અંદર તમે જ્યારે ફિંગરપ્રિન્ટ એન્ટર કરો ત્યારે તમારી 3D આખી રીતના ઇમેજ અંદર ક્રિએટ કરીને તે સેવ કરે છે, તમે અનલોક કરો ત્યારે એની સાથે કમ્પેર કરે છે. હવે A50 ની વાત કરીએ તો A50 ની અંદર 20,000 ની ફોનની અંદર અલ્ટ્રાસોનિક સેન્સર નથી, પણ તેને એક સેન્સર મૂક્યું છે જે તમારી 2D ઇમેજ કેપ્ચર કરે અને જ્યારે તમે અનલોક કરો ત્યારે તમારા જે ફિંગર છે તેને 2D સાથે કમ્પેર કરે. વાત કરી દો તો સ્પીડની, એટલી બધી પણ લો સ્પીડ નથી કે એટલી હાઈ પણ સ્પીડ નથી, નેગ્લેજેબલ સ્પીડ છે, જેની પ્રમાણે અનલોક કરે છે. મને બહુ નોર્મલ લાગે છે, હું આટલાથી ફોન યુઝ કરું છું એ પ્રમાણે. એટલે એઝ અ ફિંગરપ્રિન્ટ વાઇઝ મને ઇશ્યુ ના લાગ્યો. સ્લો છે, ઘણા બધા તમને સાંભળવા મળશે પણ સ્લો છે, પણ એટલી સ્લો નથી કે તમને બહુ કંટાળો પણ આવવા માંડે. બીજી વાત કરીએ તો ડિસ્પ્લેની, જે ડિસ્પ્લે આપે છે 6.4 ઇંચની સુપર એમોલેડ ડિસ્પ્લે આપવામાં આવેલી છે. એઝ યુઝ્યુઅલ સેમસંગ જે ડિસ્પ્લે બાબતે કોઈ દિવસ નીચે પડ્યું નથી, પડશે પણ નહીં. સુપર એમોલેડ પેનલ આપેલી છે, તમને બેસ્ટ વ્યૂ એંગલ આપશે અને બહુ બેસ્ટ પિક્ચરની ક્વોલિટી આપવામાં આવશે. બીજી વાત કરીએ તો બેટરીની, પહેલી વાર સેમસંગે 4000 mAh ની બેટરી આપેલી છે.
બેટરી તમે જાય તે સાથે સાથે તે લોકો 4000 mAh ને ચાર્જ કરવા માટે ફાસ્ટ ચાર્જર્સ આપેલું છે, જે સેમ ટુ સેમ S10 Plus ની અંદર જોવા મળે તે ફાસ્ટ ચાર્જર A50 ની અંદર આપવામાં છે, જે તમારી બેટરીને અરાઉન્ડ 1 કલાક ને 50 મિનિટની અંદર ફૂલ ચાર્જ કરી આપશે. તો આ હતી આની. અને ડિસ્ચાર્જની વાત કરું, ડિસ્ચાર્જ એવું બધું નથી. હાલાકી એમાં નોટિફિકેશન લાઇટ નથી, તમને આમાં જોવા મળી જાય છે ઓન સ્ક્રીન ઓલવેઝ ઓન ડિસ્પ્લે, જેમાં તમને નોટિફિકેશન્સ જોવા મળશે. અને આની અંદર જો તમે ઓલવેઝ ઓન રાખો તો તમને અરાઉન્ડ 6 hour નો ઓન સ્ક્રીન ડિસ્પ્લે ઓન સ્ક્રીન તમને બેટરી મળી જાય છે. અગર તમે બંધ રાખો તો તમે પ્લસ 45 to 50 મિનિટ એડ કરી શકો છો. આ તેનું બેટરી પરફોર્મન્સ અને ઓપ્ટિમાઇઝેશન છે. હવે વાત કરીએ તો કેમેરાની. કેમેરા જે છે તેની અંદર 3 કેમેરા પણ મળે છે. ટોટલ 25 નો જે પ્રાઇમરી કેમેરો પ્લસ 5 મેગાપિક્સલ જે વાઇડ એંગલ શૂટર છે અને 8 મેગાપિક્સલ જે લાઈવ ફોકસ છે. તેના 3 અલગ કેમેરા આપે છે. તમે વાઇડ એંગલ ના સેમ્પલ્સ આગળ જોવા તે પ્રમાણે આખું લુક જ અલગ આપી દે છે. 3 કેમેરા બેસ્ટ વર્ક આપે છે. સેલ્ફી ની વાત કરીએ તો સેલ્ફી 25 મેગાપિક્સલ ની ફ્રન્ટ સેલ્ફી આપવામાં આવેલી છે. બેસ્ટ સેલ્ફી કેમેરા આમાં ગણી શકે એવી રીતના સેલ્ફી આપવામાં આવેલી છે. તો આ જ હતું ફૂલ પેકેજ. હવે વાત કરી દે તો મારી ઓપિનિયનની, 20000 ની અંદર સેમસંગ પહેલી વાર આટલો સારો ફોન લઈ આવી છે. તમે ઓફલાઈન માર્કેટમાં પણ આ ફોનને લઈ શકો છો. ઓનલાઈન પ્રિફર કરતા ઓફલાઈન પ્રિફર કરો તમે, તો તમને વધારે સારું જોવા મળશે. તમે જોઈ પણ શકશો. અને જો તમને ગમે તો તમે આ સેમસંગ નો બેસ્ટ ફોન તમે લઈ શકો છો. તો આ જ હતું મારો ઓપિનિયન આ ફોન વિશે. તો તમને જો વિડીયો ગમે તો તમે લાઈક કરો. Thank you guys watching for this video. Don't forget about the channel LCFS.